ચંડમુંડનો વધ કરીને પાછી ફરતી હોય ત્યારે એનું રૂપ કેવું લાગે કે ચંડમુંડ હણનાર માણીના ઝાલરનો જણકાર આની જે પડેલા ને ઉગતા કરે એવી મારી માવડીનો ખમકાર ચમકાર મળે એટલા પૂજે ગણે એટલા ઘૂંટે ભણે એટલા ઝૂકે પડે એટલા ડૂબે ને જટ ચપટીએ કામ થાય પૂરું જો નામ તારું મુખે મારી સાચી રે સત આ પગને લાગી જો ગરબાની લત એ કાળિયા બિલ્લી દેવી તને આટલી અરજ કે સત બુદ્ધિ તું આપી દે જટ તને રાખું આગળ તો પછી મને કોની વાત તું મને મૂકીને તું રમ આજે એવા વગાડું તમારા ડાક કે નાસ્તિક નહીં મળે પવન અને ઘણા બધા કવિઓએ ઘણા બધા અર્થોમાં ગરબાના અર્થ સમજાવ્યા છે, ઘણા બધા શબ્દોમાં ગરબાના અર્થ કીધા છે, પણ ગરબો એટલે ગ એટલે ગાવું, ર એટલે રમવું અને બા એટલે માની સાક્ષીમાં ગાયને રમવું એટલે ગ અને ઈ માવડી જ્યારે ગગનથી ફરતી ધરતી ઉપર આવે તો એ માવડીનું રૂપ કેવું હોય, એ માવડી કેવી હોય એ વિષભુજાળી ખડગ ધારી રાતલડી રૂડી ચુંદડી વાળી લોબળિયાળી કાળ ખાનારી મમતા વાળી કોમળ વાડી ને દિવેટે પ્રગટે જ્યોત એ જ્યોતની ટોચ ઉપર બેઠી તું પગની ઉપર પગ ચઢાવી આંખોમાં તેજ ખુલ્લા છે કેશ મરક મરક હસતા કહે કે દીકરા હું બેઠી છું ત્યાં સુધી ઘરનું તૂટવા ના દઉં માટલું પણ ટોકે જો મને તો વીણતા કરાવું ઠીકરા કપાળે લખાવા ના દઉં વિઘ્ન વીટાવા ના દઉં એકય ભૂતળા બસ આ રીતે રાખજે માડી તું મેરે કે હાકોટો કરે છે રાજીના રેડે કે હાકોટો કરે છે રાજીના રેડ અને ઈ વખતે દ્રશ્ય કેવું સર્જાય કે વીજળી ખડકે ઘંટડી ઉરણ કે એક હાકોટે તું તો આપે એંધાણ તું દેવોની દેવી તું જાગતી જોત તું ચોસઠ જોગણી અસુર સહારી ચામુંડ કેવાણી મસાણી મેલડી યુગતાની દેવી નવનાથના ધૂણાની દેવી મહાકાળી તું ખડગ ધારી તું કહળવાળી તું વાઘ સવારીને ઉતરે ગણતી ધીમે ધીમે ને તારિયા ઝાંઝરિયુનો હાદ સાંભળીને જીવે જીવે આખું એ જગત વિશ્વ જનેતા પર માણ તારું દીવે દીવે બળે ને જે તારા પગલા ધોઈને પાણી પીવે પીવે તો ઘાત ઢળે જાણે હાકોટે હાજ પડે મારી ચુવાણ ચોકની કુકડા વાળી તું બહુચર બાળી જે મુગલો ના પેટે કુકડા બોલાવે રણની દેવી માં મોમાઈ હવાહો ભૂતળા દોડાવે દોડેથી અંધારા લાવે જો વાત આવે એની હાજરી પર માં રખોપા કર તું બુડતાની દેવી હાકોટો કર તું બુડતાની દેવી હાકોટો કર તું બુડતાની દેવી હાકોટો કર એવી માવડી એવી જગ્યા